गुड मॉर्निंग विद्यार्थी मित्रों, हवे चैप्टर 5 आनुवंशिकता ने भिन्नता ना सिद्धांतो एना एमसीक्यू मां मित्रों अपने एक्सरसाइज 6 સુધી પહોંચી ગયા છીએ, બરાબર। તો હવે આપણે એ એમસીક્યુ ની અંદર આજે 30 માં એમસીક્યુ એક્સરસાઇઝ 6 માં 6 માં જોવા જઈ રહ્યા છીએ મિત્રો। શું કહે છે જુઓ, જીવનની મહત્વની જે સાર્વત્રિક ઘટનાઓ शब्द वापर लाइक बिगेट्स लाइक खाल जगह लाइक बिगेट्स लाइक खाल जगह ऑप्शन यूजेनिक्स आनुवंशिकता प्रभुत्व के व्यतिकरण, बराबर। तो चैप्टर की शुरुआत में मित्रों एक वर्ड है मित्रों के भाई संततियों पितृ ने मलती आवे छे, छतां भिन्नता जोवा मळे पण संततियों पितृ ने मलती आवे छे। मतलब एवो थाय छे के संततियो पितृओने शुं थाय मळती आवे छे, तो एना माटे शब्द शुं वपराय छे मित्रो आनुवंशिकता, बराबर। तो आ वर्ड एम बहु महत्वनो नथी पण मित्रो आ रीते आपने गुजराती बुक नी अंदर आ रीते सरळताथी पितृओ संततियो पितृओने मळती आवे छे ए रीते वर्ड वापरेलो छे, बराबर। परंतु एनसीईआरटी इंग्लिश मीडियम नी अंदर मित्रों आ रीते वर्ड वपराय छे, तो आपणे आ शब्दने पण याद राखी लईशुं। एना पछी मित्रों अहींया 36 नो एमसीक्यू में खाली प्रश्न ज मूक्यो छे, एना ऑप्शन नथी मूक्या, बराबर। एनुं एक रीजन छे, एना उपर चर्चा करी आपणे। पहला प्रश्न जोई लईए, मेंडले पसंद करेला सात लक्षणों की गोठवणी राउंड सूत्र पर केवी छे, बराबर। हवे ये तो आपणे खबर छे के भाई राउंड सूत्र जे कहेवाय मित्रो पहेलू चौथू पांचू अने सातमू एना उपर ए सात अलग अलग विरोधाभासी लक्षणों माटेना जनीनो आवेला छे, जे आपणे आगळ वात करी गया छे के भाई चार उपर आवेला छे, पहेलू चौथू पांचू अने सातमा उपर, बराबर। पण कोना उपर केटला आवेला छे ए पाछो आ नवो एक माहिती लक्ष्य छे, तो ये माहिती हूँ तमने ना ऑप्शन नथी डायरेक्ट अहीं एक आपी दऊं छूं। वे बे जनीनो रंगसूत्र एक ऊपर आवेला छे, त्रण जनीनो रंगसूत्र चार ऊपर आवेला छे, एक जनीन रंगसूत्र पांच ऊपर आवेलुं छे, एक जनीन रंगसूत्र सात ऊपर आवेलुं छे। मतलब कि तमे जोई शको छो पांच ने सात विरोधाभासी लक्षणों माटेना जनीनो आ चार रंगसूत्रों पर गोठवायेला होय छे। मेक्सिमम रंगसूत्र 4 ऊपर वधारे छे। बीजुं मित्रों रंगसूत्र 4 ऊपर त्रण विरोधाभासी जनीनो अलग अलग लक्षण ने अभिव्यक्ति त्रण अलग लक्षण ने अभिव्यक्ति साथे गोठवायेला छे। एमां पण पाछी एक और माहिती तमे एमां जोड़ी सको छो कि छोड़नी ऊंचाई अने सींगनो आकार, छोड़नी ऊंचाई अने सींगनो आकार आ बन्ने रंगसूत्र 4 ऊपर एकदम नजीक गोठवायेला छे, एटले एमना साथे आवाना चांसेस सौथी वधारे छे बाकीना लक्षणोनी अभिव्यक्तिमां, बराबर। तो आवी एक माहिती छे आपणी पासे, अने एवो पाछो एमसीक्यू જે 37 મો જે કરો એને જ લખતો છે મિત્રો, તમે જોઈ શકો છો રંગસૂત્ર નંબર 4 પર ત્રણમાંથી બે લક્ષણ સંલગ્નતા દર્શાવે છે, આ લક્ષણ કયા હશે? તો છોડની ઊંચાઈ અને સિંગનો આકાર, તો સિંગનો આકાર અને પ્રકારની લંબાઈ, તો પ્રકારની લંબાઈ એક તો છોડની ઊંચાઈ થઈ, બરાબર। એટલે અહીંયા આપણો ઓપ્શન એ સીધો આન્સર બનતો જોવા મળે છે। સિંગનો આકાર, સિંગનું સ્થાન નહીં, સિંગનો આકાર, સિંગનો રંગ નહીં, સિંગનું સ્થાન, પ્રકારની લંબાઈ નહીં। આપણે એક જ વસ્તુ યાદ રાખો, આ જો આમ જરૂરી નથી મિત્રો, ક્યાંય પૂછાયું પણ નથી, બરાબર। પણ એક્સ્ટ્રા પોઈન્ટ એક્સ્ટ્રા માહિતી લેવા જઈ રહ્યા છીએ મિત્રો, તો ત્યાં તમે યાદ રાખી શકો છોડની ઊંચાઈ અને સિંગનો આકાર એ રંગસૂત્ર 4 ઉપર એકદમ નજીક ગોઠવાયેલા બે જનીનો કહી શકાય છે। ચાલો ક્લિયર મિત્રો, આગળ એમસીક્યુ જોઈએ। હવે અહીંયા જે એમસીક્યુ છે મિત્રો, ડ્રોસોફિલા માદામાં વ્યતિકરણ થાય છે પણ નરમાં થતું નથી। હવે આ પોઈન્ટ મિત્રો જૂના સિલેબસમાં ભી અમારે સારી રીતે ચર્ચા થતી હતી, પરંતુ આપણે થિયરીમાં એનું બહુ વર્ણન લીધું નહોતું, પણ આજે હું એની થોડી ચર્ચા કરી લઈશ, બરાબર। હવે તમને કીધું છે કે જનીન એ અને બી રંગસૂત્ર પર 10 સેન્ટીમોર્ગન અંતર આપેલું છે। માદા ડ્રોસોફિલાનો જનીન પ્રકાર છે, માદા જે ડ્રોસોફિલા છે એનો જનીન પ્રકાર છે કેપિટલ એ બી અને સ્મોલ એ બી, જ્યારે જે નર ડ્રોસોફિલા જે ખરી એનો પણ જનીન પ્રકાર એ જ આપણને આપેલો છે કેપિટલ એ બી
સ્મોલ એ બી બરાબર તો માદા અને નર ડ્રોસોફિલા દ્વારા કેટલા જન્યુઓનું નિર્માણ થાય છે મતલબ અહીંયા કેટલા જન્યુઓ બનશે અહીંયા કેટલા જન્યુઓ બનશે બરાબર પણ એક શરૂઆતમાં અહીંયા માહિતી આપેલી છે મિત્રો ખાસ ધ્યાન આપવાનું છે કે ડ્રોસોફિલા માદામાં વ્યતિકરણ થાય છે પણ નરમાં થતું નથી મિત્રો આ એક વસ્તુ ખાસ યાદ રાખવી કે અમુક કીટકોની અંદર ખાસ કરીને ડ્રોસોફિલા માખી જેવા બરાબર તો એની અંદર નરમાં કદી વ્યતિકરણ થતું જ નથી ફક્ત અને ફક્ત કોણ વ્યતિકરણ દર્શાવે છે માદા જ વ્યતિકરણ દર્શાવે છે બરાબર જો માદા વ્યતિકરણ દર્શાવતી હોય બરાબર અને એની વચ્ચે એને કહી દીધું કે કેપિટલ એ કેપિટલ બી મતલબ એમની વચ્ચે અહીંયા 10 સેન્ટી મોર્ગન જેટલું અંતર છે એટલે અહીંયા પણ એ જ અંતર હશે બરાબર કે કારણ કે આ સંયુગ્મી જનીનો સમાન સ્થાન ઉપર ગોઠવાયેલા હોય એ જ વસ્તુ અહીંયા પણ લાગુ પડે પરંતુ નરની અંદર વ્યતિકરણનો અભાવ છે ખાસ યાદ રાખો જ્યારે માદા ડ્રોસોફિલામાં વ્યતિકરણ થાય છે નોર્મલી વ્યતિકરણ બધામાં થતું હોય આપણે એમ કહી શકીએ કે નરની અંદર વ્યતિકરણ થતું નથી બરાબર તો અહીંયા સ્થિતિ કેવી બનશે મિત્રો કે અહીંયા જે જન્યુઓનું નિર્માણની વાત આવે તો એક તો ચાન્સ શું કે કેપિટલ એ બી સાથે જાય બીજો ચાન્સ કેપિટલ એ સ્મોલ એ બી સાથે પણ જઈ શકે વ્યતિકરણ થાય તો કારણ કે 10 સેન્ટી મોર્ગન વચ્ચે અંતર પણ આવ્યું છે તો એ વસ્તુ સ્મોલ એ કેપિટલ બી સાથે પણ જઈ શકે અને સ્મોલ એ સ્મોલ બી સાથે પણ તો તમે જોઈ શકો છો માદા કેટલા તો કે ચાર જન્યુઓનું નિર્માણ કરવાની ક્ષમતા ધરાવે છે જે નોર્મલી આપણે અભ્યાસ કરતા આવ્યા જ છીએ પરંતુ નરની વાત કરીએ તો નરમાં વ્યતિકરણ થતું નથી તો સીધી વસ્તુ છે કેપિટલ એ બી સાથે આવશે અને સ્મોલ એ બી સાથે આવશે તો નરની અંદર ફક્ત બે જ જન્યુઓનું નિર્માણ થાય છે જ્યારે માદાની અંદર તમે જોઈ શકો છો કુલ કેટલા ચાર જન્યુઓનું નિર્માણ થતું જોવા મળે છે હવે ઓપ્શનની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ ફોર ટાઈપ અને ટુ ટાઈપ આ ફોર ટાઈપ અને આ ટુ ટાઈપ એટલે આપણો આન્સર એ સીધો બંધ બેસતો જોવા મળે છે ચલો ક્લિયર ખ્યાલ આવી ગયો એટલે આ વસ્તુ ભી એક તમે ખાસ યાદ રાખજો કે ભાઈ નર ડ્રોસોફિલા અને માદા ડ્રોસોફિલામાં ખાસ કરીને અર્ધીકરણ વખતેની ઘટનાક્રમ કે ભાઈ માદા ડ્રોસોફિલામાં વ્યક્તિકરણ થાય છે પણ નર ડ્રોસોફિલામાં વ્યક્તિકરણ થતું નથી ઓકે આગળ હવે અહીંયા મેં બે પ્રશ્નો સાથે જ લીધેલા છે અને એક્સ્ટ્રા પોઈન્ટ નીટનો કહી શકાય એ અહીંયા જોડે લીધેલો છે તો એના ઉપર આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરીશું મિત્રો શું કહે છે પ્રશ્ન જુઓ ડ્રોસોફિલામાં એક્સ એક્સ વાય મિત્રો બ્રિજિસ બરાબર એનો પ્રયોગ આપણે જોયેલો પેલો દ્વિસંકરણ મતલબ કે દ્વિકીય નર અને ત્રિકીય ફળદ્રુપ માદા વચ્ચે એને સંકરણ કરાવેલું બરાબર ને મેં તમને આંતરજાતીય વંધ્ય અને સુપર વંધ્ય નર ને એના ઉપર આપણે આખો એક પ્રયોગ ચાર સાથે અભ્યાસ કરેલો બરાબર તો એ અહીંયા આપણને કામમાં આવશે કે ભાઈ ડ્રોસોફિલામાં એક્સ એક્સ વાય અવસ્થા માદાત્વમાં પરિણમે છે ખ્યાલ આવે છે કે નહીં કારણ કે એ બ્રિજેશને બધા વાયલિંગી રંગસૂત્રોને નરપણા માટે યોગ્ય ગણતા જ નહોતા બરાબર એટલે એક્સ એક્સ વાય વાળી સ્થિતિ ડ્રોસોફિલામાં એને માદામાં કન્વર્ટ કરે છે જ્યારે મનુષ્યમાં આ જ અવસ્થામાં નરમાં ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ પરિણમે છે મતલબ આ જ અવસ્થા એટલે આપણે નરની અંદર આપણે આ રોગ ચેપ્ટરના છેલ્લા એન્ડમાં ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ આપેલો જ છે કે જેમાં નરમાં એક્સ વાય ની જગ્યાએ એક્સ એક્સ વાય હોય છે મતલબ એક એક્સ લિંગી રંગસૂત્ર વધારે થઈ ગયેલી સ્થિતિ શું થઈ ગઈ એક્સ એક્સ વાય તો છે તો નર જ પરંતુ એની અંદર શુક્રપિંડનો અલ્પ વિકાસ મતલબ કે નરજાતીય લક્ષણોનો અલ્પ વિકાસ એ બધા લક્ષણો એટલે આપણે એને રોગને કીધેલો ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ તરીકે ઓળખાવેલો બરાબર તો આ સાબિત કરે છે કે ખાલી જગ્યા શું કહે છે કે ભાઈ મનુષ્યમાં વાય રંગસૂત્ર લિંગ નિશ્ચયનમાં કાર્યશીલ છે તો કે હા વાય રંગસૂત્ર મનુષ્ય અને ડ્રોસોફિલા બંનેમાં લિંગ નિશ્ચયનમાં કાર્યશીલ છે નહીં ડ્રોસોફિલામાં તો વાય લિંગી રંગસૂત્રને ગણવામાં આવતું જ ન હતું ડ્રોસોફિલામાં વાય રંગસૂત્ર માદાત્વ નક્કી કરે છે નહીં એ તો એક્સ લિંગી રંગસૂત્ર નક્કી કરે છે મનુષ્યમાં વાય રંગસૂત્ર સિન્ડ્રોમ માટે જનીન ધરાવે છે નહીં મિત્રો રોગો માટેના ઓછા છે બરાબર એટલે અહીંયા તમે જુઓ કે વાય લિંગી રંગસૂત્ર ડ્રોસોફિલા માખીમાં એનું કોઈ મહત્વ નથી બરાબર પરંતુ એ જ વસ્તુ નરની અંદર વાયલિંગી રંગસૂત્ર એટલે નર એટલે મનુષ્યની અંદર વાયલિંગી રંગસૂત્ર ખરેખર નરપણા માટે અગત્યનું છે બરાબર અને નરપણા માટેનું અગત્યનું છે એવો ઓપ્શન કે એવો એમસીક્યુ પાછો નીચે છે અને બંને માટેની
કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે મેં તમને અહીં એક એક્સ્ટ્રા પોઈન્ટ આપી દીધો છે. બરાબર, તો પહેલા બે એમસીક્યુ ચર્ચા કરી લઈએ, પછી આખા પોઈન્ટ ઉપર જઈએ. હવે શું કહે છે, જો બીજો એમસીક્યુ, ટીડીએફ જનીન એ ખાલી જગ્યા છે. તો કે ટીડીએફ જનીન એક્સ રંગસૂત્ર પર આવેલો રહેલો જનીન નહીં, આરએનએ નો ભાગ નહીં, પ્રોટીન માં કારક નહીં, વાય રંગસૂત્ર પર રહેલો જનીન છે. કોણ? ટીડીએફ. હવે આ ટીડીએફ અને એસઆરવાય બરાબર, એની માહિતી આપણે આજે અહીંયા લેવાના છીએ કે જેથી આ ટાઈપના કોઈ એમસીક્યુ આવે તો તમને તકલીફ ન પડે. અને મિત્રો, આ ટાઈપના એમસીક્યુ પૂછાય છે, એટલે હું ખાસ દબાણ દઈને કહીશ કે આ તો તૈયાર થઈ જવું જોઈએ જ. બરાબર, તો જુઓ શું કહે છે. જો ફલિત તાણમાં લિંગી રંગસૂત્રો, હવે આ મનુષ્યની જ વાત ચાલે છે, વાય આવેલું હોય તો જનન પિંડ શુક્રપિંડમાં વિકસે છે. મતલબ વાય લિંગી રંગસૂત્ર નરમાં કન્વર્ટ કરે છે મનુષ્ય જાતિમાં. તો એનો મતલબ આ વાય લિંગી રંગસૂત્રો પર કંઈક વ્યવસ્થા છે? તો કે હા, આ વાય લિંગી રંગસૂત્રના જે એક ભાગ ઉપર SRY સેક્સ ડિટર્મિનિંગ રિજિયન આવેલો છે, મતલબ કે જાતિ નિર્ણાયક પ્રદેશ. કયો? જાતિ નિર્ણાયક પ્રદેશ SRY આવેલું છે. બરાબર, અને આ જનીન જે ઘટકનો સ્ત્રાવ કરે છે તે છે મિત્રો TDF, ટેસ્ટિસ ડિફરન્શિએટિંગ ફેક્ટર નામના દ્રવ્યનું નિર્માણ કરે છે. બરાબર, એટલે અને SRY જનીન TDF જનીન તરીકે પણ ઓળખાય છે, કારણ કે TDF નો સ્ત્રાવ કરે છે, તો નામના દ્રવ્યનું નિર્માણ કરે છે, જેની અસર હેઠળ જનન પિંડ શુક્રપિંડમાં સુધાય વિકાસ પામે છે. એટલે આ TDF જનીન જે ખરું, SRY જનીન જે ખરું, એ વાયલિંગી રંગસૂત્ર ઉપર આવેલું છે, અને એની હાજરીના કારણે જનનપિંડ જે ખરા, કે જે બે પ્રકારના હોઈ શકે, શુક્રપિંડ કે અંડપિંડ, તો TDF જનીન SRY જનીન હાજરીને કારણે, રંગસૂત્ર ઉપર વાયલિંગી રંગસૂત્ર ઉપર હાજરીને કારણે એ શુક્રપિંડમાં કન્વર્ટ થાય છે, અને શુક્રપિંડ પછી નર જાતિ અંતઃસ્ત્રાવ મુક્ત કરશે, જેના કારણે એ નર જાતિનું નિર્માણ થતું જોવા મળે છે. ખબર પડી? ખ્યાલ આવ્યો? એટલે વાયલિંગી રંગસૂત્ર મનુષ્યમાં જાતિ નિર્માણમાં ખરેખર ખૂબ અગત્યનો ભાગ ભજવે છે, અને એ નરપણા માટે જ સાબિત થતું હોય છે. રીઝન એક જ, વાયલિંગી રંગસૂત્ર ઉપર SRY જનીન આવેલું છે, સેક્સ ડિટર્મિનિંગ રિજિયન જાતિ નિર્ણાયક પ્રદેશવાળું એ જનીન છે. એ જનીન TDF ટેસ્ટિસ ડિફરન્શિએટિંગ ફેક્ટરનો સ્ત્રાવ કરે છે, જેના થકી જે જનનપિંડ છે શુક્રપિંડમાં કન્વર્ટ થાય છે, અને શુક્રપિંડ નર જાતિ અંતઃસ્ત્રાવ મુક્ત કરશે, જેના કારણે એ જે તે બાળક કે જે તે સજીવ નરમાં કન્વર્ટ થતું જોવા મળે છે. જો આ શબ્દ શું કહે છે, વાયલિંગી રંગસૂત્રની ટૂંકી ભુજાના અગ્રભાગ તરફ એક SRY સેક્સ ડિટર્મિનિંગ રિજિયન જાતિ નિર્ણાયક પ્રદેશ નામનું જનીન આવેલું છે. આ જનીન TDF ટેસ્ટિસ ડિફરન્શિએટિંગ ફેક્ટર નામના દ્રવ્યનું નિર્માણ કરે છે, જેની અસર હેઠળ જનનપિંડ સમા તો કે શુક્રપિંડમાં વિકાસ પામે છે. શુક્રપિંડ નર જાતીય અંતઃસ્ત્રાવો મુક્ત કરે છે, બરાબર, જેના કારણે જે તે સજીવ નરમાં કન્વર્ટ થતો જોવા મળે છે. ખ્યાલ આવી ગયો? હજુ એક પાયાની એક સામાન્ય માહિતી અહીંયા છે મિત્રો, શુક્રપિંડમાં વિશિષ્ટ પ્રકારના સર્ટોલી કોષો, જે આપણે ચેપ્ટર 3 ની અંદર તમે જોશો મિત્રો, તો કે સર્ટોલી કોષો MIS મુલેરિયન ઇનહિબિટરી સબસ્ટન્સ નો સ્ત્રાવ કરે છે, જે માદા જનનાંગોના વિકાસને અટકાવે છે. કોણ મિત્રો? તો સર્ટોલી કોષોમાંથી મુક્ત થતા MIS મુલેરિયન ઇનહિબિટરી સબસ્ટન્સ, આ સ્ત્રાવ માદાના જનન પિંડોના વિકાસની ક્રિયાને શું કરે? અટકાવે છે. એટલે જો આ સ્ત્રાવ નહીં થાય તો માદાના જનન પિંડોમાં કન્વર્ટ થતું જોવા મળી શકે છે. પણ એ સ્ત્રાવ થશે કેમ? કારણ કે શુક્રપિંડ નું નિર્માણ થયું છે, અને એના માટે જવાબદાર કોણ હતા? પેલા SRY જે વાયલિંગી રંગસૂત્ર ઉપર આવેલા હતા, બરાબર કે નહીં? એટલે આપણે એમ કહી શકીએ છીએ કે ભાઈ વાયલિંગી રંગસૂત્ર પર જનીન SRY મતલબ કે TDF જનીન આવેલું છે, જે મનુષ્યમાં નરપણા માટે શું છે? જરૂરી છે. ચલો, ક્લિયર? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? બરાબર ને વિદ્યાર્થી મિત્રો? આગળનો આપણો એમસીક્યુ છે,
गायनेड्रोमोर्फ ये प्राणी छे जे खाली जगह धरावे छे, बराबर। शरीर ना बधाज कोषों में समान लिंग, शरीर ना बधाज कोषों में बन्ने लिंग, शरीर ना विविध कोषों में समान लिंग, अने शरीर ना विविध कोषों में विविध लिंग। हवे अहीं ध्यान आपो, पहला तो तमने प्रश्न एवो थशे के सर गायनेड्रोमोर्फ शुं छे, बराबर। तो गायनेड्रोमोर्फ शब्द जेवो कोई एनसीईआरटी में तो उल्लेख छे नहीं, बराबर, परंतु जूना सिलेबस में ने घणी जग्याए एनो वर्णन होय छे, तो एनो नॉलेज लेवू जरूरी छे। गायनेड्रोमोर्फ मोटा भागे कीटकोनी अंदर खास एनी हाजरी जोवा मळती होय छे मित्रों, अने एनी अंदर आपणे एवुं कही शकीए कि जे एनो शरीर रचना जे खरी, बराबर, ये बे भाग में वहेंचायेलू होय, अर्धु सर नरी सॉरी नर नुं अने अर्धु शरीर रचना मादानी होय छे। मतलब अमुक लक्षणों शरीरना अर्धु अर्धु शरीर बे भाग में जाणे वहेंचाई जतुं होय ने ए टाइपनी रचना धरावतो सजीव एटले गायनेड्रोमोर्फ। मित्रों आ लक्षण आपणे एम कही शकीए कि बहु ज जवलेज, मतलब क्यांक ज आवी घटना बनती होय छे, रेग्युलर में जोवा मळती नथी कि भाई अर्धु शरीर नर नुं ने अर्धु शरीर मादानुं, बराबर। અને મિત્રો ખાસ જ્યારે જનીન, મતલબ કે રંગસૂત્રોની જે વહેંચણી હોય છે, બરાબર, પ્રજનન કોષોમાં ખાસ ત્યારે ફલનની ક્રિયામાં કંઈક ખામી ઉત્પન્ન થાય, બરાબર, એટલે બંને પ્રકારના એક્સ અને વાય બંને પ્રકારના, મતલબ કે બે અંડકોષ જોડાઈ ગયા, મતલબ કે ફલનની ક્રિયામાં ભાગ લે અથવા તો એ રીતે એવી ગોઠવણી થાય કે એક્સ એક્સ પણ હોય ને એક્સ વાય પણ હોય, બરાબર, એટલે એવી સ્થિતિમાં આવો પ્રોબ્લેમ ક્રિએટ થતો જોવા મળતો હોય છે। અહીંયા મેં વાક્ય રચના થોડી લખી છે, બરાબર, કે તમને એક ટોપિક તમે નોંધ કરી લેજો, શું કહેજો, ગાયનેન્ડ્રોમોર્ફ એવી પ્રકારની જાત હોય છે કે જે તેના શરીરનો કેટલોક ભાગ નરપણાના લક્ષણો દર્શાવતા હોય અને દેહનો બીજો ભાગ માદાપણાના લક્ષણો ધરાવતો હોય, બરાબર। તેઓ વંધ્ય હોય છે અને આવું ભાગ્ય જ બને છે। પણ અંદર ડ્રોસોફિલા, પતંગિયા, ભમરીઓ, માખીઓ, રેશમના કીડાઓ, બરાબર, તો એ ટાઈપના સજીવોમાં આ ટાઈપની ઘટના, એ પણ ક્યાં ભાગ્ય જ આવી ઘટનાઓ એમાં જોવા મળે છે, બરાબર। અને અહીંયા આવજો, પ્રશ્નનો આપણો આન્સર જોવા જઈએ મિત્રો, તો કે શરીરના બધા જ કોષોમાં બંને લિંગની શું જોવા મળે, હાજરી જોવા મળતી હોય છે, બરાબર। ત્યારે તો અડધું શરીર નર અને અડધું શરીર માદાના લક્ષણો દર્શાવતું આપણને જોવા મળતું હોય છે। ચાલો, ક્લિયર, ખ્યાલ આવી ગયો દરેકને? આગળ વાત કરીએ મિત્રો એમસીક્યુની, તો એક્સરસાઇઝ આપણે 6 અહીંયા પૂર્ણ થાય છે। એક્સરસાઇઝ 3 ની અંદર ખાસ એક જ એમસીક્યુ પર આપણે ચર્ચા કરીશું, કે મોટા ભાગના એમસીક્યુ તમે સરળતાથી સોલ્વ કરી શકશો। તો પહેલો જ છે મિત્રો, શું કહે છે જુઓ, વંશાવલી વાળો છે મિત્રો, આનુવંશિકતા વાળો। એક પુરુષ અને સ્ત્રી કોઈ સ્પષ્ટ દેખાતો આનુવંશિક રોગ દર્શાવતા નથી, બરાબર, એટલે સ્પષ્ટ કોઈ આનુવંશિક રોગ એમનામાં સ્પષ્ટપણે કોઈ લક્ષણ નથી જોવા મળતું, મતલબ એ પ્રભાવી નથી, એની અંદર આવેલો જે રોગકારક માટેનો જે જનીન હશે એ કેવો હશે, પ્રછન્ન હશે। પહેલા જ પોઈન્ટ ઉપરથી આપણને ખબર પડી જાય, બરાબર, કે ભાઈ એક પુરુષ અને સ્ત્રી કોઈ સ્પષ્ટ દેખાતો આનુવંશિક રોગ દર્શાવતા નથી, મતલબ પોતે રોગકારક નથી, પોતે રોગી નથી, પણ પોતે વાહક હોઈ શકે છે। હવે જ્યારે વાહકની વાત આવે એટલે હંમેશા યાદ રાખવાનું કે ભાઈ એવો જનીન કેવો હોય, પ્રછન્ન જ હોય, બરાબર। તેઓને 7 બાળકો છે, કેટલા બાળકો મિત્રો, 7, જેમાં કૌંસમાં આપણને આપેલું છે 2 પુત્રીઓ અને 5 પુત્રો છે, સમજજો મિત્રો, 2 પુત્રીઓ અને 5 પુત્રો છે। 3 પુત્રો આપેલા રોગથી પીડાય છે, મતલબ કે જે માતા પિતામાં કંઈક જે ખામી હશે એનાથી 3 પુત્રોને એ પ્રોબ્લેમ થાય છે, પરંતુ કોઈ પુત્રીમાં તેની અસર જોવા મળતી નથી, મતલબ પુત્રમાં એ પ્રોબ્લેમ આવે છે, પુત્રીમાં એ પ્રોબ્લેમ આવતો નથી। આ ખાસ મિત્રો એક ધ્યાન આપવા જેવી બાબત છે, બરાબર। તો નીચેનામાંથી આનુવંશિકતાની કઈ વાત આ રોગ માટે તમે સૂચવી શકો છો, બરાબર। હવે અહીંયા મિત્રો આપણે ખાસ વિચારવા જેવું છે, અને અને ઓપ્શન આપણને આપેલા છે, એક દૈહિક પ્રભાવિતા, બી લિંગ સંકલિત પ્રભાવિતા, સી જાતિ મર્યાદિત પ્રછન્ન, ચોથું લિંગ સંકલિત પ્રછન્ન,
બરાબર હવે આ ટાઈપ નો જ્યારે પ્રશ્ન આવે મિત્રો દૈહિક પ્રભાવિતા હવે જો દૈહિક પ્રભાવિતા હોતું મિત્રો તો દરેક બાળકોમાં આ પ્રોબ્લેમ આવવાના ચાન્સીસ હોતા અને દૈહિક રંગસૂત્રો તો નર અને માદા કોઈમાં પણ જઈ શકે તો એને સ્પેશિયલી શું કીધું કે ભાઈ ત્રણ પુત્રોમાં રોગથી પીડાય છે પણ પુત્રી એક પણ આ રોગથી પીડાતી નથી બરાબર એટલે દૈહિક વાળી સ્થિતિ તો ન જ હોય કારણ કે જો દૈહિક હોય તો પુત્ર પુત્રી બંને અથવા તો અમુક પણ એવું ને પર્ટિક્યુલર ના કહેતા કે પુત્રી કે પુત્ર જ રોગથી પીડાઈ ગયો છે પુત્રીઓ પણ હોઈ શકતી હતી એટલે એ દૈહિક પ્રભાવિતો નથી છે બરાબર બીજું એને કીધું લિંગ સંકલિત પ્રભાવિત હવે જો લિંગ સંકલિત પ્રભાવિત હોતું મિત્રો અને જો વાયલિંગી રંગસૂત્ર ખોટ કાપણ વાળું હોતું તો પાછી પાંચ પુત્રો એના રોગિષ્ટ હોતા બરાબર અને જો એક્સ લિંગી રંગસૂત્ર સાથે સંકળાયેલું પ્રભાવી મતલબ કે જો હોતું તો બધા બાળકોમાં પ્રોબ્લેમ થઈ શકતો મતલબ નર અને માદા બંનેમાં મતલબ બંનેના ચાન્સીસ હતા પુત્રીઓ પણ આવી જતી રોગિષ્ટમાં અહીંયા ફક્ત પુત્રોમાં પાંચ એમાંય ત્રણ જ રોગિષ્ટ થઈ રહ્યા છે બરાબર એટલે એ ઓપ્શન પણ સેટ નથી થતો જાતિ મર્યાદિત પ્રચ્છન્ન મિત્રો એવો તો કોઈ ઘટના છે જ નહીં લિંગ સંકલિત પ્રચ્છન્ન તો મિત્રો પ્રચ્છન્ન તો આપણે પહેલા જ વાત કરી ગયા પણ લિંગ સંકલિત પ્રચ્છન્ન હોઈ શકે શું મિત્રો લિંગ સંકલિત પ્રચ્છન્ન હોઈ શકે અને એમાં પણ ખાસ કહ્યું એક્સ લિંગી રંગસૂત્ર છે બરાબર જો વાય હોતું તો એને પાંચે પાંચ પુત્રો ડેમેજ થતા મતલબ રોગકારક થતા પણ એમાંથી કેટલા ત્રણ જ થઈ ગયા છે મતલબ બની શકે કે એક્સ લિંગી રંગસૂત્ર ઉપર કોઈ જનીન જે રોગકારક માટેનું જે પ્રચ્છન્ન છે ડિસ્ટર્બ થયું છે બરાબર તો એ આપણે જાણીએ છીએ કે નરની અંદર એક્સ વાય છે બરાબર એટલે તરત જ એક જ એક્સ લિંગી રંગસૂત્ર હોય એટલે અભિવ્યક્તિના ચાન્સીસ તરત જ આવી જાય બરાબર તો માદા દ્વારા બે પ્રકારના અંડકોષ મતલબ અંડકોષ એક જ પ્રકારનો પણ એક્સ લિંગી રંગસૂત્રો વેચાય કે નહીં એકમાં સારું જાય એકમાં ડિફેક્ટિવ જાય તો ડિફેક્ટિવ વાળો જે બાળક નર બાળક બનશે એમાં એ જોવા મળશે ખ્યાલ આવે છે કે નહીં એટલા માટે આપણે અહીંયા કહી શકીએ લિંગ સંકલિત પ્રચ્છન્ન રોગ માટે જવાબદાર કહી શકાય છે ચલો ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો તો આ રીતે આપણે આ સરળતાથી આપણે લગભગ લગભગ બધી એક્સરસાઇઝ હવે આપણે એક્સરસાઇઝ ખાલી 7 બાકી રહી અને એમાં ખાસ કરીને આપણે જે વંશાવલી ચાર્ટ વાળા એમસીક્યુ ઉપર ખાસ હવે ધ્યાન આપીશું ચલો ક્લિયર ઓકે